गांधीनगर पेथापुर માંથી બાળક મળી આવવાનો મામલો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાય છે। બાળકના વાલી વારસને શોધવા પ્રયાસ હાથ ધરાયો છે। અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના 2 પીઆઈ 4 પીએસઆઈ અને 30 જેટલા પોલીસકર્મી તપાસે લાગ્યા છે। સૌથી મહત્વના અને મોટા સમાચાર હાલમાં પોલીસની તમામે તમામ ટીમ ફક્ત એક જ કામમાં છે કે આ બાળકનું માવતર કોણ છે। જે રીતે स्मित नाम जे डॉक्टर से जे हॉस्पिटल में उपस्थित था तेवो आ बाळक ने आप्यु छे तेथी आ बाळक ना मोढ़ा पर स्मित आवी शके तेथी ते तमाम लोको के जेओ आ बाळक ना संपर्क में आव्या छे तेओ तमने स्मित कहीने बोलावी रह्या छे। अमदावाद क्राइम ब्रांच ना 2 पीआई 4 पीएसआई ने 30 जेटला पोलीसकर्मी तपास में चूतराई गया छे। चार अलग अलग थियरी पर पुलिस की तपास थी रही है। माता पिता ने एक बीजा साथ तकलीफ की थियरी, अपहरण की थियरी पर तपास, कोई जाणी जोईने बाळक ने लई गया की थियरी, माता पिता की सहमति थी बाळक ने मुकी गया की थियरी, तो अलग अलग थियरी पर प्रयास थी रहा है। कारण के वहली सवार थी, आम तो गई काल रात्रि न्यूज 18 गुजराती अहवाल प्रसारित कर्यो हतो, परंतु आज वहली सवार थी पण पूरजोश में अमे आ अहवाल प्रसारित कर रहा छे, जेथी जे लोको संपर्क में हो आ बाळक ने ओळखता हो आ बाळक ने तेओ आवी अने पोलीस नी मददे पहोंचे, परंतु तेओ जोवा नथी मळ्यु। खुद पोलीस पण मानी रही छे के आ चार अलग अलग थियरी होई शके छे, साथे ज राजस्थान में पण पोलीस साथे वात करवामां आवी रही छे के बाळक कदाच परप्रांतीय पण होई शके छे। तो गांधीनगर ना पेथापुर में गौशाला नजीक रातना समय दौड़ आ वर्षनु बाळक जे हतुं ते एक थी दौड़ वर्षनु बाळक हाल में मानवामां आवी रह्युं छे के जेने मुकीने जता रह्या छे। राज्यनो गृह विभाग पण रातथी ज एक्शन में आवी गयो छे। गृह राज्य मंत्री हर्ष संघवी आजे मासूम बाळक ने जोवा हॉस्पिटल पहोंच्या हता, जेमां पत्रकारों साथे वात करता तेमणे कह्युं के जिल्ला पोलीसे रातथी ज धमधमाट शुरू करी दीधो छे। समग्र राज्यनी पोलीसने बाळकना फोटा मोकली अने तेना विशे तपास माटेनी जाणकारी आपी देवामां आवी छे, अने हाल भाजपना महिला कोर्पोरेटर बाळकनी साळ संभाळ राखी रह्या छे। वधुमां तेमणे राज्यनी जनताने पण अपील करी छे के आ बाळकनो फोटो सोशियल मीडियामां मूको अने राज्यनी पोलीसने बाळकना માતા-પિતા સુધી પહોંચાડવામાં મદદ કરો। पैंतीस थी नौ चालीस ना समय सुधी आखी जिल्लानी पोलीसनी टीम मुख्यत्व त्या पहुंची गयेली हती। जिल्लाना एसपी पोते एमनी निगरानी मा तात्कालिक आ तपास रात्रे चालू करी लेवामां आवेली हती। 11 वागे मारी एमनी साथे वात थया पछी ए टीम वधारवामां आवी, चार अलग अलग टीम पाडवामां आवेली हती, अने आजे सवारे आ सात टीम अलग अलग प्रकार की तपास आ बालक ने कौन मुकी गयो, अलग अलग सीसीटीवी कैमरा ना चेकिंग चाले छे, अने वधारा मा हमणा ज अमदावाद क्राइम ब्रांच ने भी आ तपास मा जोड़ावा माटे सूचना आपेली छे, अने हमणा भी ए तपास चाली रही छे। सीसीटीवी अलग अलग दुकानों ना आसपासना विस्तार ना तमाम चेकिंग चाली रही छे। मने विश्वास छे के झड़पथी जे व्यक्ति आ बालक ने मुकी गयु छे एने पकड़वामां आवशे, अने आ बालक ने न्याय अपावा माटे आप सौ चेनलोनो गुजरातना लोकोनो जे प्रकारनी लागणी छे ए लागणी नहीं दुभाशे, अने ए लोकोनी लागणी ने परिपूर्ण करवा माटे राज्य सरकार अने पोलीस द्वारा कार्य चालू छे। सवारे ज आदरणीय मुख्यमंत्री श्री भी आ विषय माटे तात्कालिक एमने सूचना आवेली छे, अने आ बाबते काम चाली। तो गृह राज्यमंत्री हर्ष संघवीए जणाव्यु हतुं के आ बाळकनुं नाम हॉस्पिटल स्टाफ पोलीस अने हाल साल संभाळ लेती महिलाए स्मित आप्युं छे। आ बाळकने स्मित कही अने सौ कोई बोलावी रह्या छे, जेथी बाळकना चेहरा उपर स्मित आवी शके। अने बाळक एकदम हेल्धी छे, ए बाळकने सौ डॉक्टरो अने मेडिकलनी टीम अने पोलीस ए बाळकना चेहरा उपर स्मित लावा माटे स्मित नामथी एने बोलावे छे, अने भारतीय जनता पार्टी ना कॉर्पोरेटर बेन दीप्तिबेन पटेल अने शहरना महामंत्री धर्मेंद्र सिंह जी अने अमारा पूर्व धारासभ्य अशोक भाई आ तमाम लोको रातथी ज आ बालक साथे छे। ए बेनना खोलामां जे भारतीय जनता पार्टीना कॉर्पोरेटर छे दीप्तिबेन, ए रातथी ज पोताना बालकने जे रीते खोलामां राखे ए रीते आ बालकने खोलामां राखीने एना चेहरा उपर स्मित लावानो प्रयत्न करे छे। तो हाल में अलग अलग चार थियरी पर पोलीस तपास कर रही है। गई काल रात थी जे बाळक छे तेनी सोनोग्राफी कर देवामां आवी छे, तेना मेडिकल रिपोर्ट्स थई चूक्या छे, अने भगवानना आशीर्वाद अने भगवानी कृपाथी बाळक तंदुरस्त छे, स्वस्थ छे। आज सांज सुधीनो ए समय हतो के बाळकने शिशुगृहमां पण लई जवामां आवशे, तेने लईने पण वधु अपडेट्स मळशे। कारण के बाळक हजी कोनुं छे अथवा तो बाळकना માતા-પિતા છે તેઓ હજી ક્લેમ કરવા માટે નથી પહોંચ્યા। અનેક લોકો એવું કહી રહ્યા છે કે આ બાળકને દત્તક લેવા તેઓ તૈયાર છે, જો બાળકના માતા-પિતા નથી મળતા
હતા, કોણ આ બાળકના માવતર છે તેની જાણકારી નથી મળતી. તો દર્શકોએ તે પણ તૈયારી દર્શાવી છે કે તેઓ આમાંથી જે કેટલાક દર્શકોએ આમાંથી તૈયારી દર્શાવી છે કે તેઓ આ બાળકને દત્તક લેવા તૈયાર છે. ન્યૂઝ 18 સમરતા ઋત્વિજ અમારી સાથે જોડાઈ ગયા છે. ઋત્વિજ, ગઈકાલ રાતથી ગાંધીનગર પોલીસ, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, આજે તમામ લોકો જોડાઈ ચૂક્યા છે. શું અપડેટ છે, કઈ કઈ અલગ અલગ થિયરી ઉપર કામ થઈ રહ્યું છે જેથી આ બાળકને તેના માવતર જલ્દી મળી શકે? જી સિદ્ધાર્થ, વાત કરવામાં આવે, જો અત્યાર સુધીની વાત કરવામાં આવે તો જે પોલીસ માટે જો સૌથી મહત્વનું એક પુરાવો થઈ શકે તો તે જે આરોપી સુધી પહોંચવા માટે અથવા તો બાળકના માતા પિતા સુધી પહોંચવા માટે જો એક મહત્વની કડી જાણી શકાય તો એક સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સ છે. કારણ કે પોલીસ દ્વારા અત્યાર સુધીમાં તમામ જગ્યાએ મેસેજ કરી દેવામાં આવ્યા છે, ન માત્ર ગુજરાત રાજ્ય પરંતુ દેશભરની અંદર મેલ અને પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી દેવામાં આવી છે, બ્રોડકાસ્ટ મેસેજ કરી દેવામાં આવ્યો છે, બાળકના ફોટા સાથેનો મેસેજ કરવામાં આવ્યો છે. તેમ છતાં હજી સુધી કોઈ તેનું વાલી વારસદાર સામે આવ્યું નથી, એટલે પોલીસ માટે એક મહત્વની કડી હવે ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજ હોઈ શકે છે. જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે કે જે બાઇક લઈને એક શખ્સ આવી રહ્યો છે અને તે આ બાળક મૂકીને જતો રહે છે, તો તે કઈ દિશામાં ગયો હતો, ત્યાંથી તે કઈ કઈ જગ્યાએ ગયો હતો, તે સીસીટીવી ફૂટેજ પોલીસ માટે એક મહત્વની કડી સાબિત થઈ શકે છે. હાલમાં જો વાત કરવામાં આવે તો જે ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, તેમણે આદેશ આપ્યા છે, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ તપાસની અંદર જોડાઈ છે. અત્યાર સુધી લગભગ 10 જેટલી ટીમો છે તે કાર્યરત છે, એટલે તમામ ટીમો છે તેઓને આદેશ કરવામાં આવ્યા છે કે તાત્કાલિક આ જે ગુનો છે તે ઉકેલવામાં આવે અને બાળકના માતા પિતા અથવા તો આરોપી સુધી પહોંચવામાં આવે. બાળક કોણ મૂકી ગયું છે તે હજી સુધી કોઈ જ સ્પષ્ટ થયું નથી, કારણ કે પોલીસે છેલ્લા લગભગ ગણી શકાય તો લગભગ 15-17 કલાકથી પોલીસ સતત મહેનત કરી રહી છે, પરંતુ હજી સુધી કોઈ મહત્વની કડી મળી શકી નથી. એટલે હાલમાં પોલીસ અલગ અલગ થિયરી ઉપર કામ કરી રહી છે. ઉપરાંત જો વાત કરવામાં આવે તો બાળકની સાર સંભાળ પણ રાખવામાં આવી રહી છે, તેને સિવિલ હોસ્પિટલનો જે વિશિષ્ટ રૂમ છે તેની અંદર રાખવામાં આવ્યો છે. અહીંના જે કોર્પોરેટર છે, વોર્ડ 2ના કોર્પોરેટર દીપ્તિબેન, તે પણ તેની સતત સાર સંભાળ લઈ રહ્યા છે. એટલે હાલમાં અમદાવાદની પોલીસ છે, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ છે, તે પણ આ બાળકને શોધવા માટે કામે લગાડી દેવામાં આવી છે. ઉપરાંત રાજ્યભરની અંદર, દેશભરની અંદર બ્રોડકાસ્ટ મેસેજ પણ પોલીસ દ્વારા કરી દેવામાં આવ્યા છે, જેથી કરીને બાળકના વાલી વારસદાર સુધી પહોંચી શકાય. ઋત્વિજ, સૌથી મહત્વની વાત એ છે કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની પણ મદદ લેવામાં આવી રહી છે. પીઆઈ, પીએસઆઈ અને કર્મચારીઓ જોડાઈ ચૂક્યા છે. ભૂતકાળમાં સિવિલમાંથી એક બાળકી ગુમ થવી, તેની માતા સુધી પહોંચવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી હતી, કદાચ હું ખોટો નથી, ને હવે ફરી એક વખત એ જ ક્રાઇમ બ્રાન્ચની મદદ લેવામાં આવી રહી છે. પ્રક્રિયા વધુ ઝડપી થઈ જશે. જી ચોક્કસથી, મેં આપને જણાવ્યું કે પોલીસ માટે અત્યાર સુધી જો મહત્વની કડી હોય તો તે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સ છે. કારણ કે પોલીસે અત્યાર સુધીમાં દેશભરની અંદર બ્રોડકાસ્ટ મેસેજ આપી દીધો છે, તમામ જગ્યાએ કંટ્રોલ રૂમની અંદર જાણ કરી છે, બાળકના ફોટા સાથે તેની વિગત સાથે બ્રોડકાસ્ટ મેસેજ કર્યો છે, એટલે જો તેનો કોઈ વાલી વારસદાર હોય તો અત્યાર સુધી સામે કેમ ના આવ્યું તે એક મહત્વની વાત છે. એટલે પોલીસ હવે ટેકનિકલ સર્વેલન્સ પર કામ કરી રહી છે અને મહત્વની બાબત પોલીસ માટે એક સીસીટીવી ફૂટેજ થઈ શકે છે. એટલે સીસીટીવી ફૂટેજ જો તપાસવા માટે સૌથી વધારે પોલીસ ફોર્સની જરૂર પડે છે, એટલા માટે હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની પણ મદદ લેવામાં આવી રહી છે. ઉપરાંત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ છે, ટેકનિકલ સર્વેલન્સ પણ તેમની પાસે ખૂબ જ ઉત્તમ છે, એટલે તેના લઈને પણ તપાસ કરવામાં આવશે. એટલે હાલમાં ગાંધીનગર પોલીસ ઉપરાંત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પણ આ તપાસની અંદર જોડાયેલી છે. લગભગ 10 જેટલી ટીમ છે જેની અંદર પીઆઈ, પીએસઆઈ, એસીપી, ડીસીપી સહિતના જે અધિકારીઓ છે તે પણ આ સતત મોનિટરિંગ કરી રહ્યા છે અને જલ્દીમાં જલ્દી આ બાળકના વાલી વારસદાર સુધી અથવા તો આરોપી સુધી પહોંચી શકાય તે માટેના તમામ પ્રયત્નો છે તે પોલીસ હાલમાં કરી રહી છે. આભાર સમગ્ર માહિતી બદલ ઋત્વિજ. તો જે રીતે ન્યૂઝ 18 સંવાદદાતા ઋત્વિજે જણાવ્યું છે કે પોલીસ ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવીની મદદથી આ બાળકના માતા પિતા અથવા તો જે અપરાધી છે કે જેણે આ બાળકને તરછોડ્યું છે તેને શોધવાનો પ્રયાસ કરી રહી છે. ન ફક્ત રાજ્યની પોલીસ પરંતુ દેશભરની તમામ પોલીસ, ન ફક્ત રાજસ્થાન, મધ્યપ્રદેશ કે મહારાષ્ટ્ર પરંતુ દેશની તમામ પોલીસને આ બાળકનો ફોટો મેલ કરી ફોટો આઈડી સાથે મોકલી દેવામાં આવ્યો જેથી બાળકના માતા પિતા મળી શકે. સાથે જ દેશભરની અંદર અથવા તો રાજ્યમાં થયેલી બાળકની મિસિંગની ઘટનાને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. તો ગાંધીનગરમાં તરછોડાયેલા બાળકના માતા પિતાને શોધવા અમદાવાદ મેડિકલ એસોસિએશન મેદાને આવ્યું છે. એએમએના જોઈન્ટ સેક્રેટરી ડોક્ટર સાહિલે ગાયનેકોલોજીસ્ટ અને પીડિયાટ્રિક ડોક્ટરોને અપીલ કરી છે કે જો આ બાળક તેમની પાસે સારવાર માટે આવ્યું હોય તો આગળ આવી સરકારને માહિતી આપે. સાથે એએમએએ તમામ મદદની તૈયારી પણ દર્શાવી છે. જાણ જે છે એ પ્રમાણે સ્વામિનારાયણ ગૌશાળાની બહાર એક નવજાત બાળકને
અજાણ્યા વ્યક્તિને મૂકીને ત્યજીને જતા રહ્યા છે. સરકારી તંત્ર હોય, એનજીઓઝ હોય, મહિલા આયોગ હોય, બાળ આયોગ હોય, મીડિયા એજન્સીઝ હોય, સાથે સાથે અમારો ડૉક્ટર આલમ છે, સૌ કોઈ આની પાછળ લાગેલું છે કે બાળકનું અને એના માતા પિતાનું મિલન થઈ શકે. અને આના માટે અમારું અમદાવાદ મેડિકલ એસોસિએશન અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટર્સ છે, પીડિયાટ્રિક ડૉક્ટર્સ છે, કારણ કે બાળક જાણવા મળ્યું છે ત્યાં સુધી 1-1.5 વર્ષની વચ્ચેનું છે અને અત્યારે એનું ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટમાં ચેકઅપ ચાલી રહ્યું છે. એટલે નમ્ર અપીલ છે ગાયનેકોલોજીસ્ટ અને પીડિયાટ્રિકને, ચૂંકે ભૂતકાળમાં જો આ બાળક આપની પાસે કોઈ ટ્રીટમેન્ટ માટે આવ્યું હોય તો સામે ચાલીને તમે સરકારને મદદ કરી શકો છો. અને અમારું એસોસિએશન ખાતરી આપે છે કે જ્યાં પણ અમારી જરૂર હોય, અમારા ડૉક્ટર્સની જરૂર હોય, જ્યાં બી અમે ઉપયોગી થઈ શકીએ ત્યાં અમે પૂરેપૂરો સાથ સહકાર આપીશું. અને વહેલામાં વહેલી રીતે આ મહાઅભિયાનમાં માતા અને એના બાળકનું મિલન થાય એવી અમારી. આ તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ બાળકનું નામ હોસ્પિટલ સ્ટાફ, પોલીસ અને તેમના તરફથી સ્મિત રાખવામાં આવ્યું છે અને બાળક પર ચહેરા પર સ્મિત આવે તે માટેના પ્રયાસ પણ થઈ રહ્યા છે. અને બાળક એકદમ હેલ્ધી છે. એ બાળકને સૌ ડોક્ટરો અને મેડિકલની ટીમ અને પોલીસ એ બાળકના ચહેરા ઉપર સ્મિત લાવવા માટે સ્મિત નામથી એને બોલાવે છે. અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર બેન દીપ્તિબેન પટેલ અને શહેરના મહામંત્રી ધર્મેન્દ્રસિંહજી અને અમારા પૂર્વ ધારાસભ્ય અશોકભાઈ, આ તમામ લોકો રાતથી જ આ બાળક સાથે છે. એ બેનના ખોલામાં જે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે દીપ્તિબેન, એ રાતથી જ પોતાના બાળકને જે રીતે ખોલામાં રાખે એ રીતે આ બાળકને ખોલામાં રાખીને એના ચહેરા ઉપર સ્મિત લાવવાનો પ્રયત્ન કરે છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બાળકના માતા પિતાને શોધવા રાજ્યની જનતાને પણ મદદરૂપ થવા માટે અપીલ કરી છે. મારી આપની ચેનલોના માધ્યમથી જનતાને માત્ર એક જ અપીલ છે, આ ફોટાને તમારા સોશિયલ મીડિયાના માધ્યમથી, વોટ્સએપના ગ્રુપમાં તથા સોસાયટીના સૌ સભ્યોને આજુબાજુમાં બતાડો. અને આ ફોટો અગર આપને કોઈ બી એવું લાગે કે આ બાળક પરિચિત છે, થોડું બી અગર આપને એવું લાગે તો આપ ગાંધીનગર પોલીસને આની જાણકારી આપો. જો આ જાણકારી આપની જાણકારીથી હું એવું માનું છું કે આ કેસ સોલ્વ કરવામાં અમને વધુ મદદ મળશે. અને જનતાને બે હાથ જોડીને અપીલ કરું છું કે આને સાચા માત્રામાં સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા માટે આજે તમારી પાસે જે એક ચાન્સ છે એ ચાન્સનો ઉપયોગ કરીને આ બાળકના ચહેરા પર ફરી સ્મિત લાવવા માટે આપ મદદ. આ તરફ ગાંધીનગરના પોલીસ વડા મયુર ચાવડાએ પણ આ મામલે જણાવ્યું કે પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરી ચૂકી છે. બાળકને મૂકી જનાર વ્યક્તિ અને માતા પિતાની શોધખોળ માટે ગાંધીનગર LCB, SOG, મહિલા અને પેતાપુર પોલીસની ટીમો કામે લગાડવામાં આવી છે. 10 અલગ અલગ ટીમો બનાવી અને અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ કામગીરી કરી રહી છે. CCTV મોનિટરિંગ હોય, ટેકનિકલ સર્વેલન્સ હોય, માહિતી ભેગી કરવાનું હોય કે બાળકની ઓળખ કરવાનું હોય, જે પ્રમાણે સૂચના આપી છે તમામ જગ્યાએ કામગીરી છે. અને અપેક્ષા છે કે ટૂંક સમયમાં અમે આ બાળક કોણ છે અને ક્યાંથી આવ્યું છે એનું આઈડેન્ટિફિકેશન કરી શકશું. અત્યારે જે ગુજરાતમાં અમારી જે ટીમો છે એ અલગ અલગ રાજ્યોમાં SCRB કોન્ટેક્ટ કરી રહી છે અને ત્યાં આ પ્રકારનું આવું બાળક કોઈ બી મિસિંગ હોય તો એનો એક સંપર્ક કરી 1-to-1 વાત કરીને આઈડેન્ટિફિકેશન કરવાનો ટ્રાય કર્યો છે કે કદાચ બીજા કોઈ રાજ્યનું બાળક હોય અને અહીંયા આવ્યું હોય એ બાબતે પણ તપાસ ચાલી રહી છે. અત્યારે લગભગ મેજોરિટી ઈમેલ મારફતે તો ગઈકાલ રાત્રે જ આખા દેશમાં આ બાબતની માહિતી પહોંચી ગઈ છે, પણ 1-to-1 કોન્ટેક્ટ અમે કરી રહ્યા છીએ અને મહિલાઓની ટીમો અલગ અલગ રીતે અલગ અલગ જગ્યા ઉપર કામગીરી કરી રહી છે. આમાં હોસ્પિટલમાં બાળકની સાર સંભાળ લેતા ડોક્ટરે પત્રકારો સાથે વાત કરતા કહ્યું હતું કે બાળક હાલ સંપૂર્ણ સ્વસ્થ છે. કાલે રાતથી અમારી અંડરમાં દાખલ છે, એને પોલીસ શારીરિક તપાસ માટે લઈને આવી હતી. એના લોહીના અને એક્સરે અને દાંતના ફોટા થયેલા છે અને DNA સેમ્પલ પણ આગળ ફર્ધર ટેસ્ટ માટે મોકલ્યું છે. તપાસ કરતા બાળક શારીરિક રીતે સંપૂર્ણપણે સ્વસ્થ છે. DNA સેમ્પલના રિપોર્ટની રાહ જોઈએ છીએ, બાકી અમારા તરફથી બીજા કોઈ નથી રિપોર્ટ. 7-9 મહિના વચ્ચે હોઈ શકે. તો ગાંધીનગરમાં બાળક તરછોડવાની ઘટનાને ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે દુઃખદ ગણાવી છે. બાળકે 10 મહિનાનું બાળક કેમ મૂકી ગયા છે એક વિચારનો સવાલ છે. આજુબાજુનું બાળક હોય તો સમજી શકાય, પણ એ બાળક ત્યાં મૂકી ગયું છે એટલે હવે એને પોલીસ અને સંસ્થાઓ છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પણ ત્યાં પહોંચ્યા છે, એની સાર સંભાળ લઈ રહ્યા છે, એને મેડિકલ ટ્રીટમેન્ટ કરશે અને પછી જે કાયદાકીય જે નિયમો છે એના આધારે આગળનો નિર્ણય કરશે. હાલ રોકાઈશું એક વિરામ માટે, આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે.